હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ફ્લેવરફુલ રાઈસ, એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ ઇઝી એવો મટર પનીર પુલાવ એની રેસીપી લઈને આવી છું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે 2 કપ બાસમતી ચોખા લીધા છે. તેને આપણે એકદમ સરસ રીતે 2 થી 3 વખત પાણીમાં ધોઈ નાખીશું અને 20 થી 25 મિનિટ માટે તેને પલળવા માટે રાખી દઈશું. 20 થી 25 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેમાં કાજુ અને કિશમિશ બંનેને સાતરી લઈશું અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે એ જ પેનમાં 200 ગ્રામ પનીર લીધું છે. એને આપણે રેડિશ કલરનું થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. પનીર એકદમ સરસ કૂક થઈ ગયું છે. હવે એક પેનમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું. તેમાં જીરું એડ કરીશું, તમાલપત્ર, મોટી ઇલાયચી, ચક્રી ફૂલ, તજ, નાની ઇલાયચી, લવિંગ, બધા ખડા મસાલાને સાતરી લઈશું. ઝીણા કટ કરેલા લીલા મરચાં, ઝીણું કટ કરેલું આદું, ઝીણું કટ કરેલું લસણ અને મીઠા લીમડાના પાન નાખીને બધું સાતરી લઈશું. હવે તેમાં 2 નંગ ઝીણી કટ કરેલી ડુંગળી એને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતરી લઈશું. હવે 1 નંગ ગાજર ઝીણું કટ કરેલું એને પણ આવી રીતે એની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. હવે અડધો નંગ કેપ્સિકમ ઝીણું કટ કરેલું એની પણ કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતરી લઈશું. હવે અડધો કપ વટાણા એને પણ આવી રીતે સાતરી લઈશું. હવે જે આપણે ચોખા પલાળ્યા હતા તેનું પાણી કાઢી નાખ્યું છે અને તેને પણ આવી રીતે થોડી વાર માટે સાતરી લઈશું. એનાથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે ચપટી જેટલી હળદરનું પ્રમાણ ઓછું લેવાનું છે. લાલ મરચું પાવડર 1 ચમચી, ગરમ મસાલો 1 ચમચી, બધું સારી રીતે સાતરી લેવાનું છે. હવે તેમાં ચોખા ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. બધું હલાવી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધું મિક્સ કરી અને ઢાંકીને તેને 5 મિનિટ માટે ચડવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી છે. સ્લો ગેસ પર વચ્ચે વચ્ચે આપણે જોતા રહેવાનું છે અને હલાવતા રહીશું. ચોખા તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. ફરીથી એને 5 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. જોઈ લઈશું. હવે તેમાં આપણે જે પનીર તળીને તૈયાર કર્યું હતું એ ઉમેરીશું. અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે જે કિશમિશ અને કાજુ તળ્યા હતા એ ઉમેરી લઈશું.
અને ફરીથી 5 મિનિટ માટે ઢાંકીને તેને સ્લો ગેસ પર ચડવા દઈશું. જોઈ લઈશું ખોલીને. સરસ રીતે ચોખા ચડી ગયા છે. સાચવીને તેને મિક્સ કરી લઈશું. એકદમ સરસ ચડી ગયા છે ચોખા. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકીને 5 થી 7 મિનિટ માટે તેને સીજવા માટે રાખી દઈશું. ભાત સિજાઈ ગયા છે. હવે આપણે તેમાં લાસ્ટમાં કોથમીર ઉમેરી દઈશું. તો તૈયાર છે મટર પનીર પુલાવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.